हरे कृष्ण। सॉरी, बधानो टाइम गयो 15 मिनिट। हरे कृष्ण माताजी, धन्यवाद, प्रणाम। हरे कृष्ण, हरे कृष्ण। ओके, मंगलाचरण थी स्टार्ट करें। वंदे हम श्री गुरु श्रीयुतपदकमलम श्री गुरुन् वैष्णवांच शाद्वैतम सावधूतम परिजन सहितम कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान वितांश्च। ओके, तो આપણે ગઈ કાલે જોયું તું, આપણે 13 શ્લોક સુધી જ ગયા હતા. અહીંયા સુધી આપણે ગયા હતા. તો આજે 14મા શ્લોકથી જોવાનું છે. ગઈકાલે આપણે જાણ્યું કે પ્રકૃતિ આપણી માતા છે અને બીજ આપનાર પિતા ભગવાન છે. આપણે ગઈકાલે જોઈ ગયા. અને પ્રકૃતિ દ્વારા આપણને શરીર મળે છે અને ભગવાન આપણને બીજ આપનાર ભગવાન છે, એટલે કે આત્મા પિતા આપે છે. અને ભગવાન આપણા પિતા છે. 84 લાખ યોનિઓમાં ભગવાન આપણા બીજ આપનાર પિતા ભગવાન છે. અને આપણે ભગવાનના સંતાનો છીએ, આપણે ભગવાનના બાળકો છીએ. એ આપણે ગઈકાલે આપણે જોયું. તો આત્મા ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે અને પછી સંસર્ગમાં આવી અને આ ત્રણેય ગુણોની માયામાં પ્રભાવ હેઠળ આવે છે. અને 3 ગુણોના પ્રભાવ હેઠળ આપણે કર્મ કરતા હોઈએ છીએ. એ આપણે ગઈકાલે જોઈ ગયા. અને આપણા પૂર્વ જન્મના કર્મ અનુસાર આપણી ઇન્દ્રિયોનું બંધારણ થતું હોય છે. અને એ શરીરનું બંધારણ એ રીતે આપવામાં આવે છે કે આપણે એ રીતના કર્મ કરવાની ફરજમાં આવીએ છીએ. અને આ પ્રકૃતિના એટલે આપણે જોઈ ગયા કે બધાના નેચર, સ્વભાવ, એટીટ્યુડ, વાણી, વર્તન, વ્યવહાર બધું અલગ અલગ હોય છે. અને બધા જ પોતપોતાના ગુણોના પ્રભાવ હેઠળ અનુસાર કર્મ કરે છે. અને 3 ગુણોમાં એટલે આપણે ગઈકાલે જોયું કે 3 ગુણોમાં બંધાવાનું તો છે જ. આપણે જોયું કે સત્વ ગુણમાં આપણે સોનાની સાંકળથી બંધાઈએ છીએ, રજો ગુણમાં ચાંદીની સાંકળથી, અને તમો ગુણ તો ટોટલી ખરાબ છે, એમાં તો આપણે લોઢાની સાંકળથી બંધાવીએ છીએ. તો ભગવાન હવે 14મા શ્લોકથી ભગવાન સમજાવશે કે આપણું આ જે ગુણમાં મૃત્યુ થાય તો આપણે કયા ગુણમાં હોઈએ તો કેવી આપણી ગતિ થાય, એ હવે ભગવાન આપણને અધ્યાયમાં સમજાવે છે. તો ગઈકાલે આપણે જોયું બીજ આપના 3જો અને 4થો શ્લોક જે છે એ ખૂબ મહત્વના હતા. અને ભગવાને પ્રકૃતિને પણ બ્રહ્મ કહી અને આપણે જાણ્યું કે અન્ન પણ બ્રહ્મ છે. તો આપણે એ 3જો અને 4થો શ્લોક ઉપર ખૂબ મહત્વ આપી અને આપણે ગઈકાલે સમજ્યા હતા. આજે 14મા શ્લોકથી આપણે ભગવાન હવે સમજાવશે. તો ભગવાન કે છે જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. તો ભગવાન હવે કહે છે કે સત્વગુણમાં મૃત્યુ પામે તો મહર્ષિઓના ઉચ્ચતર લોકમાં પ્રાપ્તિ થાય. તો મહર્ષિઓનો લોક એટલે કે મહાત્માઓ, ઋષિઓ, સંતો કે જે વિશુદ્ધ આત્માઓ છે, મુક્ત આત્માઓ છે, એ ભગવાન કહી રહ્યા છે અહીંયા. તો મહર્ષિઓનો લોક જે છે ને એ આપણે ગોલોક ચાર્ટમાં પણ તમે કદાચ ગ્રુપમાં આપણે મૂકવામાં આવે છે ને તમે ઘરે બી અભ્યાસ કર્યો હોય તો મહર્ષિઓનો લોક જે છે એ સ્વર્ગ લોક એટલે કે દેવી દેવતાઓના લોક જે છે એનાથી પણ ઉપર છે મહર્ષિઓના લોક. તો આ આપણે ભગવાન કહે છે કે ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. તો આપણે ભગવાનની ભક્તિમય સેવા કરી હોય, મંત્ર જાપ કર્યા હોય, મંગલા આરતી કર્યો હોય, ભગવાનને ભોગ લગાવ્યો હોય, ઓનલી ભગવાનનો પ્રસાદ જ લેતા હોઈએ, સેન્ટરમાં ભગવાનને રાખીને જ કર્મ કરતા હોઈએ, ત્યારે આપણે વિશુદ્ધ અવસ્થાને પામી શકીએ. વિશુદ્ધ અવસ્થા એટલે કે રાગ, દ્વેષ, દ્વંદ્વો ની આપણી ઉપર કોઈ અસર ન હોય, મન અને હૃદય એકદમ સ્વચ્છ અને શુદ્ધ થઈ ગયા હોય, ત્યારે આપણે આ ઉચ્ચતર લોકની આપણને પ્રાપ્તિ થાય. આપણે સીધે સીધું તો આ જન્મમાં વૈકુંઠ કદાચ એવા ભાગ્યશાળી આત્માઓ હોય કે મળી શકે, પણ આપણે જોયું તું ભગવાન કે છે બહુનામ જન્મ નામ અંતે જ્ઞાનવાનમ મામ પ્રપદ્યંતે. ભગવાન કીધું કે અનેક જન્મોના અંતે જ્ઞાન આવે છે મનુષ્યમાં અને પછી મારા શરણે આવે છે અને મારા ધામને પામે છે, એવું ભગવાને ભગવદ ગીતામાં કહ્યું છે આપણને.
તો આપણે જાણ્યું કે ભક્તિ જે છે એ શુદ્ધિકરણની પ્રોસેસ છે. ભક્તિ જે છે જેમ જેમ શુદ્ધિકરણ આપણું થતું જાય એમ એમ આપણે સાક્ષાત્કારની દિશામાં આગળ વધતા જઈએ છીએ. અને આપણે ગઈકાલે એ જોયું કે આપણે સત્વગુણમાં રહેવાની કોશિશ કરવાની. પ્રભુપાદ લખે છે કે સત્વગુણમાં કોશિશ કરીએ રહેવાની તો એટલીસ્ટ આપણને જે બીજું નવું શરીર મળે એ મનુષ્યનું મળે અને પછી એમાં પાછી આપણે ભક્તિ કરી શકીએ અને ભક્તિની રક્ષા કરવા માટે આપણને ભગવાન જે છે એ આપણને એવા કુળમાં જન્મ આપે કે આપણે ભક્તિ કરી શકીએ. એટલા માટે કૃષ્ણ ભાવનામૃતમાં રહેવું એ ખૂબ જરૂરી છે. તો આપણે જો એવી અવસ્થામાં મૃત્યુ પામીએ કે આવી અનન્ય ભક્તિ કરી હોય ભગવાનની, તો ભગવાન અહીંયા જણાવે છે કે મહર્ષિઓના લોકમાં આપણી ઉચ્ચ ગતિ થાય છે. અને મહર્ષિઓનો લોક જે છે દેવતાઓના લોક કરતા પણ ઉપર છે. દેવી દેવતાઓના લોક છે એ સ્વર્ગલોક કહેવાય. સૂર્યલોક, ચંદ્રલોક, પછી આપણે જોયું હતું ગોલોક ચાટમાં દૈવી લોક પણ છે, પછી આપણે આ શિવલોક પણ છે, ઘણા બધા અલગ અલગ લોક છે. તો એની ઉપર મહર્ષિઓના લોક આવે છે. પછી એની ઉપર જે મહર્ષિઓના લોકથી પણ ઉપર પ્રજાપતિના લોક હોય, એ પછી એની ઉપર તપોલોક એટલે કે 4 કુમારોનો જે બ્રહ્માજીના પુત્રો છે 4 કુમારો જે પહેલા જ સૃષ્ટિના સર્જન સમયે જે 4 કુમારો ઉત્પન્ન કર્યા હતા બ્રહ્માજીએ, તો એ 4 કુમારોનો લોક છે, એને તપોલોક કહેવાય. અને એ પછી એની ઉપર પછી પાછું ઉપર બ્રહ્મલોક સત્યલોક છે, બ્રહ્માજીનો લોક. અને આ ભૌતિક બ્રહ્માંડનો સર્વોચ્ચ લોક બ્રહ્મલોક કહેવાય છે. પણ ભગવાને આપણને ભગવદ્ ગીતામાં તો જણાવ્યું કે અનેક એવા નાના નાના ટૂચકાઓ પણ આપ્યા કે ભાઈ આ જન્મમાં જ જો તમારે મારી પાસે આવી જવું હોય તો આપણને 8મા અધ્યાયમાં ભગવાને કહ્યું હતું કે આપણને 2 ટોપિક આપ્યા હતા. હા, ભગવાને આપણને 2 સમજાવ્યું હતું, 2 કારણો સમજાવ્યા હતા કે જો અંત સમયે પ્રયાણ કાલે આપણે ભગવાનની ને યાદ કરીએ છીએ અને ત્યારે આપણે જો ભગવાન અને ની પ્રકૃતિને પામીએ છીએ અને પછી ભગવાન પાસે પહોંચીએ છીએ, એ પણ કીધું. અને ભગવાને એ પણ કહ્યું હતું કે જે ભાવમાં આપણું મૃત્યુ થાય છે એ ભાવને આપણે પામીએ છીએ. આપણે રાજા ભરતની કથા પણ જોઈ હતી, હરણનો જન્મ મળ્યો હતો, તો આપણે આ કથા પણ જોઈ ગયા છીએ. અને આ અધ્યાયમાં ભગવાન આપણને કહી રહ્યા છે કે આપણે કેવા ગુણમાં હોઈએ તો આપણી કેવી ગતિ થાય. એટલે વિભિન્ન પ્રકારના જીવો માટે જુદા જુદા પ્રકારના લોક છે. પણ ભૌતિક જગતમાં ખૂબ અશુદ્ધિઓ છે, પરંતુ સત્વગુણ ભૌતિક જીવનમાં સર્વાધિક શુદ્ધ રૂપ છે. સત્વગુણ એટલા માટે ભગવાન અહીંયા આપણને અપીલ કરી રહ્યા છે કે ભાઈ આપણે સત્વગુણમાં રહી અને આપણે ભગવાનની ભક્તિમય સેવા કરી અને આપણે ભગવાનને પાસે જવું જોઈએ. એટલે હંમેશા સત્વગુણમાં પ્રેક્ટિસ કરવાની રહેવાની, અને એમાં રહીએ છીએ તો કદાચ આપણું પતન પણ થાય તો એટલીસ્ટ બીજો જન્મ જે છે એ શરીર મનુષ્ય દેહને મળે તો અને આપણે પાછી ભક્તિ કરી શકીએ. 15મા શ્લોકમાં ભગવાન કહે છે રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે અને તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. હવે ભગવાન રજોગુણમાં જો મૃત્યુ પામીએ તો ભગવાન કહે છે કે સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે. એટલે સકામ કર્મ કરનારાઓમાં એટલે કે આપણે પાછા પૃથ્વી લોકમાં જ આપણે આ પૃથ્વી ગ્રહ ઉપર જ પાછા જન્મ પામીએ. સકામ કર્મ કેમ કે આપણે અહીંયા જોયું કે આપણે જે બધા સકામ કર્મીઓ છે, આપણે ફળ અને સ્વાર્થ આપણા ઈચ્છા માટે આપણે કંઈકનું કંઈક ફળ મેળવવા માટે આપણે ઘણીવાર ભગવાનની ભક્તિ પણ કરીએ છીએ, પુણ્ય કાર્યો પણ એના માટે કરતા હોઈએ છીએ, એટલે એ સકામ કર્મ થયા કહેવાય. અને તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. જો ભગવાને કહી દીધું અહીંયા કે તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. હવે ઘણા લોકોની માન્યતા એવી હોય છે કે ભાઈ મનુષ્ય જીવન મળી ગયું ને પછી આપણું પતન નહીં થાય. હવે એકવાર મનુષ્ય 84 લાખ યોની પસાર કરી અને પછી મનુષ્ય જીવન મળે, આવી માન્યતા હોય છે. પણ અહીંયા ભગવાન આપણને જો ક્લિયર કરે છે આ વસ્તુ કે મનુષ્ય તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. આવું કોઈ વસ્તુ ભગવાને કીધી જ નથી કે ભાઈ તમે એકવાર મનુષ્ય યોનિમાં આવી ગયા પછી તમારું પતન નહીં થાય. પણ ભગવાને કહી દીધું કે ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કરી શકીએ છીએ આપણે. ઈષ્ટ એટલે કે મનુષ્ય જન્મ મળવો અને અનિષ્ટ એટલે કે નીચે પતન થવું આપણું. આગળના શ્લોકમાં ભગવાને કહ્યું હતું આપણને. તો
આપણે જોયું કે ખાવું પીવું ઊંઘવું સ્વરક્ષણ અને મૈથુન તો પશુઓ પણ કરતા હોય છે. તો આપણને તો ભગવાને બુદ્ધિ આપી છે, શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું છે, તો આપણે જરૂર ભગવાનને જાણવાની કોશિશ કરવી જોઈએ અને ભક્તિ કરવાની કોશિશ કરવી જોઈએ. અને ભક્તિમાં આપણે આપણો આધ્યાત્મિક પ્રોસેસ આપણો થાય, સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ થાય એવી જરૂર પ્રયત્ન કરવો જોઈએ. તો ભગવાન અહીંયા કે છે રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મીઓમાં જ જન્મ પામે છે. શરીર મળે પાછું કર્મો કરીએ, નવું જન્મ શરીર મળે એટલે પાછા કર્મો કરીએ, કર્મોના પાછા બંધનો આપણે ઉત્પન્ન કરીએ, તો ફરીથી પાછા પૃથ્વીલોકમાં જ રહીએ ને ફરીથી પાછા A ફોર એપલ, B ફોર બી, C ફોર કેટ કરતા રહેવાનું. પછી સકામ કર્મીઓ એટલે પછી એમાં યજ્ઞ કરીએ, દાન કરીએ, તપ કરીએ ને, પણ એ પણ જો ભગવાન કહે છે કે ફળની ઈચ્છા માટે થઈને કરીએ અને આપણા સ્વાર્થ માટે કરીએ, અનેક સુખો ભોગવવા માટે આપણે કરીએ. આપણે એવું વિચારીએ છીએ કે ઘણી વાર હવે મૃત્યુ તો થવાનું જ છે, ભગવાને થોડુંક આપ્યું છે ધન સંપત્તિ સુખ, તો આપણે થોડા પુણ્ય કાર્યો કરીએ એટલે આપણે શું કરીએ, વૃદ્ધાશ્રમમાં આપીએ, અનાથાશ્રમમાં આપીએ, અને કેટલી જગ્યાએ જ્ઞાતિમાં આપીએ, સમાજમાં ક્યાંક ક્યાંક એવી બધી ઘણું બધી જગ્યાઓ છે કે ભાઈ આપણે ત્યાં આપતા હોઈએ. પણ એ આપણે એક મનના ખૂણે પણ એવી ઈચ્છા રહેલી હોય કે ભાઈ હજી મને સુખ મળે ને આપણે સુખમાં સુખ ભોગવવાની આપણી ઈચ્છા હોય કે ભાઈ મને ફળ મળે, કે ભાઈ સારું ફળ મળે એટલે આપણે આ સુખ ભોગવી શકીએ, કે આપણને શાંતિમાં રહી શકીએ, એના માટે આપણે આ પુણ્ય કાર્યો કરતા હોઈએ. પણ આપણું એ અજ્ઞાનમાં રહીને આપણે કરતા હોઈએ છીએ. ભગવાને યજ્ઞ, દાન, તપ બધું જ સમજાવ્યું છે, આપણે આગળ એ પણ સમજીશું બધું. તો આ સકામ કર્મ થયું કહેવાય. આપણે આપણા લાભ માટે, આપણા ઈચ્છાઓને સ્વાર્થ માટે જો આપણે કરીએ તો આ એ પણ સકામ કર્મ થયા કહેવાય. તો આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ વસ્તી વધારો થઈ રહ્યો છે. આજે કેટલું આપણે જોઈ રહ્યા છીએ કે વસ્તી વધારો થઈ રહ્યો છે, કેમ કે ટ્રાન્સફરિંગ થઈ જ નથી રહ્યું. ઉપરના લોકમાં જે જવા માટેની, કેમ કે બધા જ આપણે અત્યારે કળિયુગ છે ચાલે છે, અને આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ કળિયુગમાં આપણે ઘણા બધા એવા અધર્મો પણ થઈ રહ્યા છે, અને કેટલું આપણે કળિયુગની અસરો આપણે જોઈ રહ્યા છીએ અત્યારે સમાજમાં. તો એટલે ટ્રાન્સફરિંગ થઈ જ નથી રહ્યું, એટલે આપણને ઉચ્ચતર લોકમાં ફરી પાછા અહીં જ સકામ કર્મીઓમાં જ પૃથ્વી લોકમાં જ ફરીથી પાછા આવીએ ને ફરીથી પાછા શરીર મળે ને કર્મો કરીએ ને બંધનો ઉત્પન્ન થાય ને બંધનો પાછું નવા ઉત્પન્ન થાય એટલે પાછું શરીર મળે એટલે ચક્કડોળમાં આપણે ફર્યા કરીએ છીએ. તો આ જે છે એ ખૂબ સમજવાનું છે કે, અને એ પછી પાછું આપણે એવા પુણ્ય કાર્યો સારા કર્યા હોય તો ભગવાન કદાચ ઉચ્ચ લોકમાં આપણે જઈએ પણ છીએ તો ભગવાને એક શ્લોકમાં આગળના અધ્યાયમાં સમજાવ્યું કે ભાઈ ક્ષીણે પુણ્ય મર્તે લોકમ વિશંતિ. ભગવાને કહ્યું હતું એક શ્લોકમાં, તો પુણ્યના ક્ષીણ થાય એટલે ઉચ્ચ લોકમાં પણ પછી આપણે પુણ્યનું આપણું પોટલું ખતમ થઈ જાય એટલે પાછા આપણે ફરીથી આવી જઈએ, અને આ પૃથ્વી લોકમાં આવીને પાછું આપણને શરીર મળે ને પાછા કર્મો કરીએ આપણે અને પાછા બંધનો લઈએ. હવે ઉચ્ચ લોકમાં જે છે એવો ઓપ્શન કોઈ છે જ નહીં કે આપણે નવા સારા કર્મો ઉત્પન્ન કરી શકીએ અને જૂના કર્મોને આપણે બાળી શકીએ, આપણી પાટી ઉપરથી એકડા બગડા ભૂંસી શકીએ, એવો કોઈ ઓપ્શન જ નથી. આ જે ઓપ્શન જે છે એ આ ખાલી મનુષ્ય યોનિમાં જ છે. પશુ યોની પણ ભોગ યોની છે. ઉચ્ચતર લોકમાં પણ એટલી ઇન્દ્રિયો ને બધું એટલું બધું અને સુખોના સાધનો પણ એટલા બધા હોય કે ત્યાં તો પતન થવાનું શક્યતા ખૂબ વધારે રહેલી છે. એટલે ઓપ્શન છે જ નહીં ત્યાં, અને નવા ઉત્પન્ન થાય સુખો, ઇન્દ્રિયો પાવરફુલ હોય ત્યાં, એટલે ત્યાં જઈને પણ ભક્તિ ન કરી તો પાછું આપણું પતન નક્કી જ છે. એટલે ઘણીવાર આપણે વિચારીએ ને કે ઘણીવાર આપણે જો પુનર્જન્મની વાત કરતા હોય કે કઈ એવું હોય ને તો ઘણા બધા હસી કાઢતા હોય કે ભાઈ ના એવું તો કઈ હોય નહીં, મૃત્યુ પછી શું થવાનું છે કોને ખબર, શું જોયું છે, કોને ખબર ક્યાં જવાના છીએ ને આપણે શું થશે ને ભાઈ મજાક કરી લો ને. આજકાલ વોટ્સઅપ ઉપર બી એટલું બધું જ્ઞાન આવતું હોય છે ને કે ભાઈ મજા કરી લો, પણ આવા મજા કરવા વાળા લોકોને ખબર નથી કે આપણે કેમ અહીંયા છીએ કે ને ક્યાં જવાનું છે આપણે, એને બધા અજ્ઞાનમાં છે, કળિયુગની અસર છે. તો આ ભગવાન અહીંયા બધું સમજાવે છે. તો અહીંયા જો આપણે અહીંયા પશુ યોનિમાં હોઈએ તો આપણે પશુ યોનિમાં પણ આપણે તમો ગુણમાં હોઈએ તો પશુ યોનિમાં જઈએ તો આ બધું બતાવ્યું છે. એ પછી જો અહીંયા આપણે ઘણીવાર ઘણા નગ્નતાનું પ્રદર્શન કરતા હોય, ઓછા કપડા પહેરવા, અને એ રીતના જે બધા રહેતા હોય ને એને વૃક્ષ તરીકે પણ પ્રભુપાદ લખે છે કે વૃક્ષ તરીકે પણ એવી યોનિમાં પણ જન્મ મળી શકે છે.
તો આ બધું આપણે સમજવું જોઈએ, બધું ડિટેલમાં. હવે ભગવાન 16મા શ્લોકમાં કહે છે કે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજો ગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે અને તમો ગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. તો પુણ્ય કર્મો પણ આપણે કરીએ તો કેવા કરવા જોઈએ? સાત્વિક કરવા જોઈએ. તો ભગવાન કહે છે તેનું ફળ શુદ્ધ હોય છે. તો અહીંયા પણ આપણે જોઈએ કે જો શુદ્ધ આપણે સાત્વિક દાન, સાત્વિક તપ, સાત્વિક જ્ઞાન, બધું સાત્વિક કોને કહેવાય? સત્વ ગુણમાં કરેલું જે હોય એને સાત્વિક કહેવાય. તો આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આપણું દાન આપીએ, કૃષ્ણ ભાવનામૃતમાં કે ચલો આપણે 11 ઉપવાસ કરીએ તો આપણી આધ્યાત્મિક પ્રોગ્રેસ થાય, આપણે ભગવાન પાસે ત્યાં રિટર્ન જવું છે, તો એના માટે આપણું શરીર જે છે ઉપવાસ કરીએ તો થોડું આપણે આધ્યાત્મિક પ્રોગ્રેસ સારો કરી શકીએ. આપણે મંત્ર જાપ સારા કરી શકીએ, 11 ઉપવાસ કરીએ, ચાતુર્માસ ઘણા કરતા હોય છે. તો ભગવાનને સેન્ટરમાં રાખીને જો આ કરીએ તો યજ્ઞ, દાન, તપ બધું જે પણ કંઈ કરીએ તો ભગવાનને સેન્ટરમાં રાખીને કરવું જોઈએ. તો ભગવાન અહીંયા કહે છે ભગવાન કે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે. એટલે આપણે સત્વ ગુણમાં રહી અને દાન, તપ, યજ્ઞ બધું કરવું જોઈએ. તો આપણે આ સમજવાનું છે. પછી આપણે ઘણીવાર દાન એવી વ્યક્તિઓને પણ આપી દેતા હોઈએ છીએ. આપણે ઘણીવાર ટ્રાવેલ કરતા હોઈએ તો રસ્તામાં કોઈ પણ જેને કહેવાય ને કે ટ્રાવેલ કરતા હોઈએ ત્યારે કોઈ રસ્તામાં ઘણા એવા બધા વ્યક્તિઓ હોય કે ભાઈ આપણને એમ થાય કે ભાઈ ચલો આપી દો, પણ એ વ્યક્તિ જે છે એ જે વ્યક્તિ કયા આપણા ધનનો ઉપયોગ કઈ વસ્તુમાં કરવાના છે એ આપણને નથી ખબર. તો એ કદાચ ખરાબ વસ્તુમાં જો એનો ઉપયોગ કરે તો એ તો પાપમાં પડે, પણ સાથે સાથે આપણે પાપમાં જોડાઈએ છીએ. તો આ રીતે ભગવાને ખૂબ સરસ સમજાવ્યું છે ભગવદ્ ગીતામાં કે આપણે દાન પણ ક્યાં કરવું જોઈએ, કેવી વ્યક્તિઓને કરવું જોઈએ, ક્યાં કરવું જોઈએ, કયા સમયે કરવું જોઈએ, એ બધું જ ભગવાને સમજાવ્યું છે. તો ભગવાન અહીંયા કહે છે પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે. તો રજોગુણમાં કરેલા આપણે જે પણ દાન, યજ્ઞ, તપ જે પણ હોય એ કર્મ દુઃખમાં પરિણમે છે. કેમ કે આપણે આપણી ઈચ્છાઓ, સ્વાર્થ માટે કે ભાઈ હજી વધારે ને વધારે સુખો ભોગવી શકીએ અને પછી આપણને ફળ સારું મળે, ભગવાન કંઈક આપણને સારા ફળ આપે, આપણે શાંતિથી જીવી શકીએ, એના માટે આપણે આ પુણ્ય કાર્યોને બધું કરતા હોઈએ છીએ, પણ એ આપણું અજ્ઞાન છે. તો ભગવાન હવે કહે છે તમો ગુણમાં કરેલા કર્મ તો મૂર્ખામીમાં પરિણમે છે. કેમ કે એ તો ટોટલી ઊંઘમાં જ છે કે અજ્ઞાનમાં જ છે, એટલે ખબર જ નથી કે ભાઈ શું કરવાનું છે. એટલે તમો ગુણનો તો એ ટોટલી ખરાબ જ છે. પણ અહીંયા ભગવાન કહે છે કે પુણ્ય કર્મનું ફળ પણ શુદ્ધ હોય છે. આપણે જો આપણે મંદિરમાં આપણે દાન આપીએ, આપણે અત્યારે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે મેંગલોર ઇસ્કોનનું, તો એમાં આપણે ફાળો આપીએ તો એ બધું સાત્વિક કહેવાય. ભગવાન માટે કર્મ કરીએ, આપણે પ્રીચિંગ કરીએ, આપણે કોઈ સેવા આપીએ તો એ બધું ભગવાન માટે કર્મ થયું. તો એ ભગવાન સાથે જોડાયેલું જે કર્મ જે છે એ આપણું આધ્યાત્મિક થઈ જાય છે. કેમ કે ભગવાન આધ્યાત્મિક છે, ભગવાન દિવ્ય છે. એટલા માટે ભગવાનની સાથે જોડાયેલું જે કંઈ પણ જે છે વ્રત, દાન, તપ જે કંઈ પણ આપણે કરીએ છીએ ભગવાન સાથે જોડાયેલું કર્મ જે છે આપણું આધ્યાત્મિક થઈ જાય છે, દિવ્ય થઈ જાય છે. અને એનું ફળ પણ દિવ્ય મળે છે, એનું ફળ પણ આધ્યાત્મિક મળે છે અને એ આપણા અકાઉન્ટમાં એનું બેલેન્સ જમા થતું હોય છે. તો આ રીતે આપણે સમજવાનું છે. તો સેવાભાવી સંસ્થાઓ હોય, પછી આપણે જે બ્રાહ્મણ હોય, કૃષ્ણને જાણતા હોય, તો એવી વ્યક્તિઓને આપણે દાન આપવી જોઈએ. તો રજોગુણ ભગવાન કહે છે કે રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણામે છે અને તમોગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. તો ઘણીવાર તમોગુણમાં રહીને અને લોકો કેટલા અપરાધો કરતા હોય છે, મૂર્ખામીમાં પરિણમે છે. તો ભગવાન કહે છે કે આપણે જોઈએ છે કે નશો, જુગારી, ખરાબ આદતો, પછી પશુઓનો વધ, માંસાહાર કરે, કેટલું અત્યારે અધર્મ થઈ રહ્યો છે આપણે જોઈ રહ્યા છીએ. પણ એ માંસાહાર કરવા વાળાને કે પશુ વધ કરવા વાળાને ખબર નથી કે ક્યારેક એવું આ પશુઓને શરીર મળશે કે એનાથી પછી એનો જ વધ કરશે આગળ જઈને. તો ખૂબ સરસ પ્રભુપાદે આ બધા શ્લોકોને પણ સમજાવ્યા છે. આપણે ભગવદ્ ગીતા પણ વાંચવી જોઈએ અને જરૂર આપણે એકવાર વાંચી લો, બીજી વાર વાંચો, ત્રીજી વાર વાંચો, આપણને એમાંથી કંઈક ને કંઈક એવું નવું કંઈક મળે છે. આપણે દિવસે આપણને એમ થાય કે આપણે હજી વધારે સમજ્યા, હજી વધારે સમજી ગયા, એવું
આપણને ફિલિંગ આવે. અને આ બધા કુદરતના કાયદાઓનું પાલન કરવું જરૂરી છે. આપણે આ કુદરતના કાયદાઓને પાલન નથી કરતા, પ્રકૃતિના કાયદાઓનું પાલન નથી કરતા, એટલા માટે આપણે હેરાન થઈએ છીએ, આપણે દુઃખી થઈએ છીએ. અત્યારે આજકાલ જોઈ રહ્યા છે આપણે ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે, કેટલું કુદરતી આફતો આવે છે. પછી તો શરીર અને મનના સંકટો જે હોય ને એ 3 જાતના હોય છે સંકટ. તો સંકટ જે હોય છે આ પ્રકૃતિના કાયદાઓનું વિરુદ્ધમાં વર્તન અત્યારે બધું કળિયુગમાં થઈ રહ્યું છે. એટલે કુદરતી આફતો, ગ્લોબલ વોર્મિંગ, એ બધું જે કહેવાય એ બધું જે છે એ આધિદૈવિક સંકટ કહેવાય. પછી આધિભૌતિક એટલે કે આપણી ઉપર શરીર અને મનના જે આપણને કષ્ટ પડે, સંકટ આવે, એ બધા શું કહેવાય? આધ્યાત્મિક કહેવાય સંકટો. અને પછી એવું થાય કે કોઈક વાર આપણા ઉપર કોઈ હુમલો કરી નાખે કે એવા બધા જે સંકટો આવે તો એ આધિભૌતિક સંકટો કહેવાય. તો ઘણીવાર આપણે જે બધા જોઈ રહ્યા છે કે અમુક એવી ઘટનાઓ થાય તો એ ઘટનાઓ જે છે એ આધિભૌતિક કહેવાય. અને આપણા શરીર અને આપણા શરીરમાં પણ ઘણીવાર રોગો ઘર કરી જાય તો એવા મનના દુઃખો થાય. આપણને ઘણીવાર કોઈ એવા દુઃખમાં આવી જઈએ આપણે, તો એ બધા જે છે એ સંકટો એ આધ્યાત્મિક સંકટો કહેવાય. તો આ બધા જે છે એ સંકટ આ રીતે 3 પ્રકારના હોય છે, આધિભૌતિક, આધિદૈવિક અને આધ્યાત્મિક. 3 પ્રકારના સંકટો હોય છે. એટલા માટે આપણે કુદરતના કાયદાઓનું, શાસ્ત્રોના નિયમોનું આપણે પાલન કરી અને આપણે આગળ જવું જોઈએ. ખાલી આપણે આપણા જીભના સ્વાદ ખાતર, લોકો ખાલી જીભના સ્વાદ ખાતર માંસાહાર કરતા હોય છે, પણ આપણે જોઈ ગયા કે ભગવાન 84 લાખ યોની જે બનાવી છે એના બીજ આપનાર પિતા ભગવાન છે. એટલે 84 લાખ યોની જે છે એ ભગવાનના સંતાનો છે, ભગવાનના બાળકો છે. એટલે ભગવાનને તો કોઈ કીડીને પણ પગ આવીને નીચે આવીને આમ મૃત્યુ પામે તો એ ભગવાન સહન કરી શકતા નથી. કોઈ પણ જીવને દુઃખ થાય ને એ ભગવાન સહન કરી શકતા નથી. આપણે ઘણીવાર કીડી આપણા પગ નીચે આવીને મરી જાય, પણ એટલે આ આપણું કદાચ જાણતા અજાણતા થઈ જતું હોય બધું. પણ હવે એ જે એ કીડી જે છે એ મૃત્યુ પામી, પણ એ પછી પાછું એને એ ભોગયોનીમાં જેટલો ટાઈમ એને રહેવાનું હતું એટલે ફરીથી પાછું એ શરીર જે છે એ જ યોનીમાં મળે અને એ પાછો એનો જે ટાઈમ પીરિયડ જે છે એને પૂરો કરવો પડે. એટલે એનું પાપ, એટલે એ રીતે આપણે પાપમાં પડીએ કે ભાઈ આપણા પગ નીચે આવીને મૃત્યુ પામી તો એ રીતે આપણને પાપ લાગે કે ભાઈ એને ફરીથી પાછું આ શરીર મળશે કીડીનું, અને પછી પાછું એ કીડીના ભોગ યોનીમાં પાછી એને એટલો ટાઈમ વધારે કાઢવો પડશે. તો આ રીતે આપણે પાપમાં આ રીતે પણ ઘણીવાર પડતા હોઈએ છીએ. અજાણતા આપણે આ રીતે પાપ આપણા ઉપર કેવી રીતે થઈ જાય છે ખબર નથી પડતી. એટલે એવા ઘણા અનર્થ અને અનર્થો બધા થઈ જતા હોય છે. તો આપણે આ પ્રકૃતિના કાયદાઓનું પાલન કરવું જોઈએ અને દરેક જીવ પરમેશ્વરનું સંતાન છે એ વિચારીને આપણે ચાલવું જોઈએ. આપણે આ દેશમાં રહીને દેશના કાયદાઓનું પાલન કરીએ છીએ તો ભગવાનના કાયદાઓનું તો જરૂર પાલન કરવું જોઈએ. તો આ બધું આપણે જોઈ રહ્યા છીએ કે બધું થઈ રહ્યું છે તો એ ખોટું છે. હવે ભગવાન કે છે 17મા શ્લોકમાં કે સત્વગુણથી મનુષ્ય મારી સ્ક્રીન દેખાઈ રહી છે પ્રભુ? હા, દેખાઈ રહી છે. ઓકે. તો સત્વગુણથી ભગવાન હવે કે છે, જે મને નથી દેખાઈ રહી મારી સ્ક્રીન. સ્ક્રીન દેખાઈ રહી છે તમારી, પણ પીડીએફ ઉપર નથી કરી રહ્યું છે. ડેસ્કટોપ દેખાઈ રહ્યું. હા, ડેસ્કટોપ દેખાઈ રહ્યું છે ને. હવે આવી ગઈ ને? દેખાઈશ? જી. તો સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમોગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. ભગવાન કહે છે તો સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે. આપણે સત્વગુણમાં હોઈએ એટલે આપણને ભગવદ્ ગીતા જાણવાની ઈચ્છા થાય. આપણે બધા શરીરની અવસ્થાઓ જોઈ ગયા, અન્નમય કોષ, પ્રાણમય કોષ, પછી મનોમય કોષ, એ બધી આપણી શરીરની અવસ્થાઓ છે.
તો ભગવાન કે છે સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે. એટલે આપણને આપણે એવી શરીરની અવસ્થામાં આવીએ સત્વગુણમાં હોઈએ ત્યારે કે આપણને ભગવદ્ ગીતા જાણવાની ઈચ્છા થાય, ભક્તોનો સંગ કરવાની ઈચ્છા થાય, અને જેમ જેમ ભક્તોનો સંગ કરીએ, ભગવદ્ ગીતા વાંચીએ, ઓનલાઈન ક્લાસ કરીએ, એટલે આપણે શું આપણામાં જ્ઞાનનો વિકાસ થાય. અને ભગવાન કે છે રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે. તો રજોગુણ છે એ તો ટોટલી આપણને અમર્યાદિત ઈચ્છાઓ, અનલિમિટેડ ડિઝાયર બધું ઉત્પન્ન થાય, અને પછી પાછા સકામ કર્મો કરીએ, રજોગુણમાં હોઈએ, અને એટલે વધારે ને વધારે સુખો ભોગવવાની ઈચ્છા થાય આપણને. અને એટલા માટે આપણે પછી સકામ કર્મો કરીએ, અને સકામ કર્મો કરીએ એટલે પછી આપણને કર્મના બંધનો ઉત્પન્ન થાય. આધ્યાત્મિક કર્મો જે કરીએ છીએ ભગવાનના, એમાં આપણને કર્મના બંધનો ઉત્પન્ન થતા નથી. પણ આધ્યાત્મિક કર્મો સિવાયના આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ આ જીવનમાં, એ બધામાં કર્મના બંધનો ઉત્પન્ન થાય છે. તો આપણે ભગવાને કહ્યું કે તમો ગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. ભગવાન કહે છે તો તમો ગુણમાં તો ટોટલી ખરાબ, કે પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે, કે એમાં તો ખબર જ નથી કે ભાઈ મારે શું કરવાનું છે. તો ખાવું, પીવું, ઊંઘવું ને બસ પડ્યા રહેવું. ને ઘણી વાર તો ઘણાને ઉઠ્યા આપણે આંખ ખુલી જાય ને પછી બી પડ્યા રહેવાની પથારીમાં આદત હોય. તો આ પણ ખોટું છે. ભગવાન કે છે કે તમો ગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. તો આ રીતે તમો ગુણ તો ટોટલી ખરાબ છે. રજોગુણમાંથી કદાચ હજી આપણે ઉપર સત્વગુણમાં આવીએ, પરંતુ જો રજોગુણ અને તમો ગુણમાં જો આપણે રહ્યા તો આપણું પતન થવાનું નક્કી છે. અને રજોગુણમાં હોઈશું તો પાછું આ શરીર મળે રાખશે, અને પાછા આપણે ABCD ઘૂમતા રહેવાનું દર એવરી શરીરમાં. અને પછી આપણે એટલા માટે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે સત્વગુણમાં રહેવાની, પ્રભુપાદ કહી રહ્યા છે કે સત્વગુણમાં રહેવાની પ્રેક્ટિસ કરવાની ઓલવેઝ. 18મા શ્લોકમાં ભગવાન કે છે સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે, અને જે ધૃણાજનક તમો ગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. તો સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. તો આપણે 14 લોક જોયા, બધા અલગ અલગ. આપણે ભૂર લોકમાં છીએ, અને એનાથી ઉપર બીજા 6 લોક છે, એનાથી નીચે બીજા 6 લોક છે, અને એ પછી પાછા 28 પ્રકારના નર્ક લોક છે. તો ભગવાન કહે છે તો આપણે આ બધા જે ધોરણો પાસ, એટલે કે ઉચ્ચતર લોકમાં ધીરે ધીરે જઈએ તો આ બધા ધોરણ પાસ કરીને જવાનું થાય આપણે ભગવાનના ધામમાં. પરંતુ ભગવાને ભગવદ્ ગીતામાં શોર્ટકટ પણ આપેલો છે. તો આપણે શોર્ટકટ તો જોઈ ગયા 8મા અધ્યાયમાં, કે આપણે અંત સમયે પ્રયાણ કાલે જો ભગવાનનું નામ લઈશું, ભગવાનને યાદ કરીશું. પણ એ ભગવાન પણ યાદ ક્યારે આવે? કેમ કે આખા જીવન જો અભ્યાસ કર્યો હોય તો કદાચ અંત સમયે આપણે ભગવાન યાદ આવે. એ અઘરો છે રસ્તો. મૃત્યુ બહુ કઠિન છે. અનેક શાસ્ત્રોમાં અને બધામાં, ઘણા બધા શાસ્ત્રોમાં મૃત્યુ વિશે અને જન્મ વિશે ઉલ્લેખ કર્યો છે ભગવાને, કે જન્મ પણ કષ્ટદાયક છે અને મૃત્યુ પણ કષ્ટદાયક છે. તો આપણે સત્વગુણમાં રહી અને ભગવાનને સેન્ટરમાં રાખી અને કર્મ કરવાના છે. તો ભગવાન કે છે સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણી માણસો પૃથ્વી લોકમાં જ રહે છે, અને જે ધૃણાજનક તમો ગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. હવે આવા બધા લોક મળી જાય પછી તો આપણને ક્યારે પાછા આપણે ઉપર આવી શકીએ એનો કોઈ આપણે બાંહેધરી નથી. આપણે તો એટલા માટે સત્વગુણમાં રહેવાની પ્રેક્ટિસ કરવાની છે. તો આપણે આપણા પ્લેનને ક્યાં લઈ જવું, ઉપરની તરફ કે નીચેની તરફ, એ આપણે વિચારવાનું છે. આપણે કયા ગુણમાં રહેવાની પ્રેક્ટિસ કરવાની છે એ આપણે વિચારવાનું છે. તો હવે ભગવાન ગુણોને આગળ હજી વધારે સમજાવશે. તો ભગવાન કે છે જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના અતિરિક્ત અન્ય કોઈ કરતા નથી, તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ 3 ગુણોથી પર છે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. તો ભગવાને કહ્યું કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના અતિરિક્ત અન્ય કોઈ કરતા નથી. તો આપણે વિચારો પણ જે કરીએ છીએ, આપણી ઈચ્છાઓ પણ જે ઉત્પન્ન થાય છે, આપણે જે ઈચ્છાઓ અને વિચારોને
આધારે કરી આપણે કર્મ કરીએ છીએ, એ પણ કર્મ જે છે બધા આ પ્રકૃતિના ત્રણેય ગુણોના પ્રભાવ હેઠળ થતા હોય છે. અને આ પ્રભાવમાં રહી અને પછી આપણે જે કર્મ કરીએ છીએ અને એના પછી બંધનો ઉત્પન્ન થાય છે. અને ભગવાન કહે છે કે જે પરમેશ્વરને જાણી લે છે કે જે ત્રણેય ગુણોથી પરે છે, તો આ બધા ગુણો પણ ભગવાનમાંથી જ આવેલા છે, વૃત્તિઓ પણ ભગવાનમાંથી જ આવેલી છે, પણ ભગવાન જે છે આ ગુણોથી લેપાતા નથી. ભગવાનને કોઈ કર્મના બંધનો કે કોઈ આ ગુણ જે છે એ અસર કરતા નથી. ભગવાન ખૂબ, જેને કહેવાય ને કે દિવ્ય પ્રકૃતિ છે એમની. તો આ રીતે ભગવાન કે છે ત્રણેય ગુણોથી પરે છે ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. તો આપણે પણ આ ત્રણેય ગુણોથી ઉપર આવવાનું છે અને આપણે ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિને આપણે પામવાની છે. તો આપણે ગઈકાલે જોયું તો ભગવાનની પ્રકૃતિ કેવી છે, દિવ્ય છે, પણ કેવી છે? હરે કૃષ્ણ. આપણે ગઈકાલે જોઈ ગયા ભગવાનની પ્રકૃતિ કેવી છે, દિવ્ય છે, પણ આપણે જોયું ને એ સત ચિત્ત આનંદ જ્ઞાનમય ભગવાનની. અને આપણે એ પણ જોયું કે આપણામાં અને ભગવાનમાં શું સિમિલારિટી છે, આપણું શું સેમ વસ્તુ શું છે આપણાને ભગવાનમાં. તો આપણે જોયું કે આપણે આત્માઓ, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો આત્માનો સ્વભાવ પણ શાશ્વત છે, જ્ઞાનમય છે, આનંદમય છે. અને ભગવાન પણ કેવા છે? શાશ્વત છે, અવિનાશી છે, આનંદમય છે, જ્ઞાનમય છે. તો એવી રીતે ભગવાને પણ આત્માને બ્રહ્મ કયો છે, જે વિશુદ્ધ આત્મા જે હોય, એટલે કે આપણું મન અને હૃદય જ્યારે આવી ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિને પામીએ ત્યારે આત્મા વિશુદ્ધ અવસ્થામાં આવી જાય. અને એ પછી ભગવાન જે છે એ આત્માનો કંટ્રોલ એમના હાથમાં લઈ લે છે. તો આપણે આ ગુણોથી ઉપર આવવાનું છે અને ભગવાન જે છે આ ગુણોથી ઉપર છે. હવે ભગવાન કહે છે જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા ત્રણ ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે ત્યારે તે જન્મ, મૃત્યુ, ઘડપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. તો આપણને થાય કે ભાઈ મૃત્યુ પછીની આ બધી વાતો છે, અત્યારનો શું ફાયદો? તો ભગવાને એ પણ કહી દીધું, આ જ જીવનમાં અમૃત ભોગવી શકે છે. આપણે પણ આ જીવનમાં આપણું જીવન જો કૃષ્ણ ભાવના મૃતમાં રહેશે તો આપણું જીવન પણ બેલેન્સ થશે અને શાંતિ રહેશે. આપણે ઓલું શાંતિ ફોર્મ્યુલાનો શ્લોક જોઈ ગયા છે, 5.29, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. એ આપણે શ્લોક વારે વારે મમરાવતા હોઈએ છીએ. અને એ શ્લોકમાં પણ ભગવાને કહ્યું છે કે સર્વ યજ્ઞોનો સ્વામી હું છું. અને જો શાંતિ ફોર્મ્યુલા છે એટલે આપણે જો શાંતિ જીવનમાં જોઈતી હશે તો કૃષ્ણને સેન્ટરમાં રાખવા પડશે અને કૃષ્ણને સેન્ટરમાં રાખીને આપણે કર્મ કરવા પડશે. તો આપણે કર્મ બંધનોમાં આપણે નથી ફસાતા, આપણે પાપમાંથી છૂટી શકીએ છીએ અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકીએ છીએ. આજકાલ આપણે ઘણા બધાને આપણે સાંભળીએ છીએ કે ભાઈ જીવનમાં શાંતિ બધું જ આપ્યું છે પણ જીવનમાં શાંતિ નથી, બહુ સ્ટ્રેસ રહે છે, એન્ઝાયટી રહે છે, ઘણા બધા પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે આજકાલ. તો કેમ કે મન કંટ્રોલમાં નથી, જીભ કંટ્રોલમાં નથી, કેમ કે ભગવાનમાં મન એકાગ્ર નથી એટલે મન કંટ્રોલમાં નથી, અને મન કંટ્રોલમાં નથી એટલે પછી ઉદ્વેગ જ રહ્યા કરે છે. એટલા માટે હંમેશા આપણે સત્વગુણમાં રહેવાનું છે અને સત્વગુણમાં રહી અને સત્વગુણમાં પણ સુખ અને જ્ઞાનથી બંધાઈએ છીએ. એ ગઈકાલે આપણે જાણ્યું કેવી રીતે આપણે સુખ અને જ્ઞાનથી બંધાઈએ છીએ. તો એમાં પણ ભગવાન જો સુખ આપે ભક્તિની રક્ષા કરવા માટે, ત્યારે સુખમાં હંમેશા વધારે ભક્તિ કરવાની, એ આપણે આગળના અધ્યાયમાં જાણી ગયા છીએ. તો ભગવાન હવે કે છે જે સમસ્ત પરિસ્થિતિમાં હવે 21મા શ્લોકમાં ભગવાન કે છે અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે?
તો હવે ભગવાન સમજાવે છે કે અર્જુનજી પૂછે છે કે હવે બધા ગુણોને સમજાવ્યા પછી કેવી ગતિ થાય એ ભગવાને સમજાવી દીધું. તે એટલે અર્જુનજીને હવે પાછો પ્રશ્ન થાય છે કે ભગવાનને પૂછી રહ્યા છે કે હવે આ ત્રણેય ગુણોમાં હોય મનુષ્ય તો એના લક્ષણ કેવા લક્ષણોથી એને પારખી શકાય, એનું આચરણ કેવું હોય અને આ પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે, એ બધા પ્રશ્નો પૂછી રહ્યા છે. જો અર્જુનજી આપણા માટે જ પ્રશ્ન બધા પૂછી રહ્યા છે. તો ભગવાન અહીંયા સમજાવે છે કે ભગવાને કહ્યું, હે પાંડુપુત્ર, જે પ્રકાશ, આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર ન તો એનાથી ઘૃણા કરે છે અને ન લુપ્ત થઈ જવા પર એની ઈચ્છા કરે છે. આસક્તિ અને મોહ, આપણી ભૌતિક ઈચ્છાઓની આસક્તિ આપણી ઘણી હોય છે, એટલે એમાંથી આપણે છૂટવાનું છે અને એનાથી અને ન લુપ્ત થઈ જવા પર એની ઈચ્છા કરે છે. તો પ્રકાશ તો આપણે જોઈ ગયા કે જે આપણે અજ્ઞાનમાંથી બહાર આવીએ, આપણી કેવી ગતિ થાય, પુનર્જન્મ પ્રાપ્ત થતો નથી. આપણે પ્રકાશમાં આપણું મૃત્યુ થાય છે અને અંધકારમાં મૃત્યુ થાય છે, તો આપણે પુનર્જન્મ પ્રાપ્ત કરીએ છીએ. એ આપણે 8મા અધ્યાયમાં આપણે સમજી ગયા. તો હવે ભગવાન કહે છે જે ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાઓથી નિશ્ચલ તથા અવિચલ રહે છે અને એ જાણીને કે કેવળ ગુણ જ ક્રિયાશીલ છે. તો અહીંયા પણ ભગવાને કહ્યું કે ગુણો જ ક્રિયાશીલ હોય છે. આ જે દૈવી માયા જે છે એ ખૂબ પ્રભાવી હોય છે. અને જો આપણે સમજી જઈએ કે ભાઈ આ ગુણો દ્વારા આપણે કર્મ કરીએ છીએ અને આ પ્રકૃતિના ગુણો ઉપર છે ને હાઈએસ્ટ પ્રભુપાદે ખૂબ લેક્ચરો બધા આપ્યા છે, કેમ કે આમાંથી બહાર નીકળવાનું છે. કેમ કે આ જે માયા જે છે ને, ત્રિગુણી માયા, એ ખૂબ જેને કહેવાય ને કે આપણી ઉપર બહુ પ્રભાવ નાખવાની કોશિશ કરે. પણ જો આપણે એકવાર સમજી જઈએ કે ભાઈ આ ગુણો થકી જ આપણે કર્મ કરીએ છીએ, એટલે આપણે હંમેશા આ બધું જ્ઞાન આવેલું હોય ને તો આપણે હંમેશા સત્વગુણમાં રહેવાની કોશિશ કરીએ અને ભગવાનમાં આપણી ભક્તિ દ્રઢ થતી જાય અને આપણે સત્વગુણમાં રહી શકીએ. ઉદાસીન તથા દિવ્ય બની રહે છે, જે આપણા આપમાં જ સ્થિર છે અને સુખ તથા દુઃખને એક સમાન માને છે. તો ભક્તો હોય એ સુખ અને દુઃખને એક સમાન માને કે ભાઈ સુખ આવે તો ભગવાન ને કે ભાઈ તમે મને ખૂબ સારી ફેસિલિટી આપી છે કે હું તમારી ભક્તિ કરી શકું છું. દુઃખ આપે તો ભગવાનની કૃપા માની અને ભગવાનની વધારે ભક્તિ કરે. અને ભગવાનને કહે છે કે જે માટીનો ઢગલો, પથ્થર તથા સ્વર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જોઈએ છે. તો માટીનો ઢગલો, પથ્થર અને સ્વર્ણના ટુકડા એ બધું જ ભગવાનની પ્રકૃતિમાંથી ઉત્પન્ન થાય છે. હા, તો જે માટી છે કે ભાઈ સુવર્ણ પણ આપણે જોયું હતું કે સોનાની ખાણ હોય છે ને પછી એ પણ કેવું કે સોનાની ખાણ પણ એ બધી ભગવાનની જ માલિકીનું છે. બધું જ આપણું કઈ છે જ નહીં, કેમ કે આ ભૌતિક પ્રકૃતિ જે છે એ પણ ભગવાનની જ માલિકીની છે, ભગવાનની જ શક્તિ છે અને ભગવાને જ ઉત્પન્ન કરેલી છે. એટલે જે પણ ખનીજો છે એ પણ ભગવાનની માલિકીની છે. તો આપણે માટી, એટલે જે ભક્ત હોય એને ખબર હોય કે ભાઈ આ આપણી કઈ માલિકીનું છે જ નહીં, એટલે એ હંમેશા માટીના ઢગલા, પથ્થર તથા સ્વર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ. જે અનુકૂળ અને પ્રતિકૂળના પ્રતિ સમાન બની રહે છે, જે ધીર છે અને પ્રશંસા તથા બુરાઈ, માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે, જે શત્રુ તથા મિત્રની સાથે સમાન ભાવથી રહે છે, જે શત્રુ અને મિત્રની સાથે સમાન વ્યવહાર કરે છે અને જેણે બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે, એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. તો ભગવાન અહીંયા કહે છે કે જેણે બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે. તો આપણે ત્યાગ અને પરિત્યાગ નો પણ તફાવત આપણે જોઈ ગયા આગળ. ત્યાગ એટલે શું અને પરિત્યાગ એટલે શું? હરે કૃષ્ણ. આપણે આગળના અધ્યાયમાં જોયું હતું. કોણ કહેશે? ત્યાગ અને પરિત્યાગ એટલે શું? આપણે એક ઉદાહરણ લઈને પણ સમજ્યાતા. હરે કૃષ્ણ. માતાજી, હું કહું? જી બોલો માતાજી. યસ. હા. ત્યાગ એટલે છોડવું અને પરિત્યાગ એટલે છૂટી જવું અથવા ખરી પડવું જેને કહીએ, એવું મારા મનમાં એવું છે. હા, ખૂબ સરસ માતાજી, બરાબર છે. તો આપણે ઘણીવાર કહીએ ને કે ભાઈ હું આ આદતમાં હતો ને એ છૂટી ગઈ. તો એ આપણે આપણી સ્વેચ્છાએ છોડી કે ભાઈ આપણે છોડ્યું.
તો એને ત્યાગ કહેવાય. અને પરિત્યાગ એટલે કે આપમેળે છૂટી જવું. આપણે એના માટે વાળ ખરવાનું ઉદાહરણ જોયું હતું કે વાળ ખરે છે તો એના ઉપર આપણો કોઈ કંટ્રોલ નથી, બરાબર. તો જેમ જેમ એવી રીતે આપણે ભક્તિ કરતા જઈએ એમ આપણી જે આ ભૌતિક ઈચ્છાઓ છે, ભૌતિક સુખો છે, એ બધા આપણને તુચ્છ લાગવા લાગે કે ભાઈ નહીં, આ તરફ આપણે જવાનું જ નથી, આપણે તો ભગવાન તરફ જવાનું છે. તો આ આપણે તફાવત જોયેલો હતો. આપણે ઉદાહરણ આ વાળનું ખરવાનું લીધેલું હતું અને પછી આપણે આ રીતે સમજ્યા. તો અહીંયા ભગવાને 9 ગુણોને સમજાવ્યા છે અને ભગવાન કહે છે કે એવી વ્યક્તિ વાળો જે હોય મનુષ્ય એને ગુણોથી અતીત કહેવાય, ગુણાતીત. તો 3 વસ્તુ છે, ગુણાતીત, ગુણાધીન અને ગુણાધીશ. તો ગુણાતીત, તો આવા આપણે ભગવાન જેવા ગુણાતીત બનવાનું છે. ભગવાન ગુણાતીત પણ છે અને ગુણાધીશ પણ છે. અને આપણે બધા કેવા છીએ? ગુણોને આધીન છીએ. અને ભગવાન આ ગુણોથી ઉપર છે. ભગવાન જે છે એ કોઈ ગુણો અને કર્મોથી બંધાતા નથી. એટલા માટે ભગવાને ગુણાધીશ કયા છે. ભગવાનમાંથી જ આવેલા છે. બધી ગુણો, આ જે વૃત્તિઓ છે, ગુણો છે, બધા ભગવાનમાંથી જ આવેલી છે, પણ ભગવાન એનાથી લેપાતા નથી. હવે ભગવાન 26મા શ્લોકમાં કહે છે, જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને આ પ્રકારે બ્રહ્મસ્તર સુધી પહોંચી જાય છે. તો આ રીતે જે આ ગુણોની ઉપર આવી જાય એટલે આ ગુણો જે ભક્ત હોય હંમેશા જેમ જેમ ભક્તિ કરતા જઈએ આપણે એમ આપણે આ ગુણોની ચુંગાલમાંથી બહાર નીકળતા જઈએ અને આપણે આ ભગવાને જે 9 ગુણો દર્શાવ્યા એ 9 ગુણોમાં આપણે સ્થિત થતા જઈએ. ભક્તિ જે છે એ શુદ્ધિકરણની પ્રોસેસ છે અને જેમ જેમ આપણે ભક્તિ કરતા જઈએ એમ આપણું મન અને હૃદય આપણું શુદ્ધ થતું જાય અને ભગવાન કહે છે કે અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને આ પ્રકારે બ્રહ્મસ્તર સુધી પહોંચી જાય છે. તો બ્રહ્મસ્તર એટલે કે આત્માની વિશુદ્ધ અવસ્થા. આત્માને પણ બ્રહ્મ કયો છે ભગવાને. કાલે આપણે જોયું પ્રકૃતિને પણ ભગવાને બ્રહ્મ કહી છે. એવી રીતે અન્ન પણ બ્રહ્મ છે, કેમ કે બધું જ ભગવાનની શક્તિઓ દ્વારા ચાલી રહ્યું છે. બ્રહ્મના અર્થ અલગ અલગ જગ્યાએ અલગ અલગ થાય છે. તો ગઈકાલે ભગવાને પ્રકૃતિને પણ બ્રહ્મ કહી, અહીંયા પણ ભગવાને કીધું કે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે, એટલે કે એવી ભગવાન જેવી દિવ્ય અવસ્થાને પહોંચી જાય છે. એટલા માટે આપણે જવાનું છે, પ્રકૃતિના ગુણોથી ઉપર આવવાનું છે. જો અહીંયા બાજુમાં ચિત્ર છે, કેવું વિમાન લેવા આવેલો છે ભક્તને. તો આપણને પણ વિષ્ણુના દૂત લેવા આવે, આપણે યમરાજાની ચુંગાલમાંથી નીકળી જઈએ. આપણે જોઈ હતી અજામિલની કથા, યમદૂતોને જોઈ અને કેવા ડરી ગયેલા અને પછી વિષ્ણુદૂત આવે છે અને પછી જે બ્રહ્મ જ્ઞાન થયું અને પછી એમની પાસે ટાઈમ માંગે છે અને પછી હરિદ્વાર જઈ અને એવી અનન્ય ભક્તિ કરે છે કે એ પછી વિષ્ણુદૂતો લેવા આવે છે, એમને વિમાનમાં લેવા આવે છે. તો આ રીતે અત્યારે પણ ભગવાન આપણી સહાય કરે. ભગવાન આપણે ગઈકાલે આપણે જોયું, બધાના અનુભવો જોયા ગઈકાલે ખૂબ સરસ રીતે. પન્ના માતાજીએ પણ એમનું વર્ણન કર્યું, પછી આપણે ગઈકાલે મારું પણ મેં કર્યું હતું વર્ણન. તો ભગવાન આપણને અચૂક સહાય કરે છે અને અચૂક આપણને આ રીતે આપણી દિવ્ય અવસ્થાને પ્રાપ્ત કરી શકીએ છીએ. 27મો શ્લોક છે, અને હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું જે અમર્ત્ય, અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. હવે ભગવાને જે આ ધ્યાન યોગ કરે છે ને એના માટે આ શ્લોક જે છે એ પણ ટાંક્યો છે ભગવાને, કે જે બ્રહ્મ ધ્યાન યોગ કરી અને પછી ભગવાનને પામવાનો રસ્તો અપનાવે છે એના માટે પણ ભગવાને કીધું, હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું જે અમર્ત્ય, અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. તો આપણે જોયું હતું કે ભક્તિ યોગ અને ધ્યાન યોગ બે ભગવાનને પામવાના જ રસ્તા છે, ડેસ્ટિનેશન એક જ છે, પરંતુ એ ધ્યાન યોગ ભગવાને અઘરો કયો અને ભક્તિ યોગને સરળ અને સુગમ કયો, સુખકારી કયો. અને ભગવાને કહી દીધું કે મારા મતે મને પૂછો, અર્જુન તું મને પૂછી રહ્યો છો, તો મારા મત પ્રમાણે ભક્તિ યોગ જે છે એ સર્વશ્રેષ્ઠ છે. ભક્તિ યોગીને ભગવાને સર્વશ્રેષ્ઠ યોગી કયો છે.
તો આપણે આ નિરાકાર બ્રહ્મ એટલે કે જે બ્રહ્મ જ્યોતિ જે છે એમાં એનું જે ધ્યાન કરે છે, તો એ ભગવાન કહે છે કે એ બ્રહ્મનો આશ્રય પણ હું જ છું, બ્રહ્મ જ્યોતિ પણ મારામાંથી જ દિવ્ય આ બ્રહ્મ જ્યોતિ નીકળે છે અને એનો આશ્રય પણ હું જ છું. એટલે જે રીતે જે લોકો આ રીતે ભજે છે મને, તો એનો પણ હું આશ્રય હું જ છું. અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. તો આપણે ભગવાનને પામીએ, ભગવાનના ધામમાં જઈએ, ભગવાનની સેવા મળે, મુક્તિ અને મોક્ષ. મુક્તિ પણ 4 પ્રકારની હોય છે. ભગવાનના ધામમાં જઈ શકીએ, ભગવાનના આ બ્રહ્મ જ્યોતિમાં ભળી જઈ શકીએ, એ પછી ભગવાનના ધામમાં આપણે એવી અનેક રીતે આપણે બની શકીએ કે ભાઈ કોઈ જગ્યાએ કોઈ એવા આત્માઓ હોય કે ભાઈ ભક્તિ કરી હોય એટલે ફૂલ પણ બની શકીએ. ભગવાનના ધામમાં આપણે કોઈ પણ રીતે ક્યાં એ બધું ભગવાનની ઈચ્છા હોય કે આપણને ક્યાં સેટ કરવા ભગવાનના ધામમાં. પણ જો આપણે ભગવાનના વૈકુંઠમાં ગયા અને ગોલોક ધામમાં પહોંચી ગયા, તો આ રીતે મુક્તિ પણ 4 પ્રકારની છે. અલગ અલગ પ્રકારની મુક્તિઓ પણ છે. એટલે આ અલગ અલગ સાયુજ્ય મુક્તિ, સાલોક્ય મુક્તિ, બધી 4 પ્રકારની મુક્તિ મળે છે. એટલે ભગવાનના પાસે રહેવા માટે પણ અલગ અલગ પ્રકારની. હવે જે કંસ અને રાવણ જે હતા એમને પણ ભગવાને મુક્તિ આપી છે. કેમ કે જે કંસ હતો એ પણ એટલે આખા વિચારો જ દિવસમાં વિચારો જ એ કરતો કે મારે કૃષ્ણને કેવી રીતે મારવો, કૃષ્ણને કેવી રીતે મારવા. અને રાવણ પણ એ જ વિચારો કે મારે રામને કેવી રીતે મારવા અને કેવી રીતે હું સીતાને આ રીતે ભોગવી શકું. એટલે એ જ વિચારો અને રામના જ વિચારો, આ બાજુ કૃષ્ણના જ વિચારો, ભલે ખોટા વિચારો ખોટા હતા, પણ એ વિચારો પણ જેને કહેવાય ને કે ટોટલી આખા દિવસોમાં વિચારો એ જ કરતા. એટલા માટે ભગવાને પણ એ કંસ અને રાવણને પણ મુક્તિ આપી છે ભગવાને. તો એટલે એ મુક્તિ પણ એ ભગવાનમાં વિલય પામ્યા છે. તો આ રીતે અલગ અલગ પ્રકારની મુક્તિઓ પણ હોય છે. તો આ રીતે ભગવાનમાં આપણે અને ભગવાને કીધું ઉચ્ચ લોકો, ભગવાને ગતિ બધી સમજાવી દીધી કે ભાઈ કયા ગુણમાં હોઈએ તો કેવી ગતિ થાય, કયા ગુણમાં હોય તો ક્યાં જઈએ આપણે, કેવી રીતે. પણ આપણે હંમેશા ટાર્ગેટ એ રાખવાનો કે આપણે આ જન્મમાં જ આપણે એવી અનન્ય ભક્તિ કરી શકીએ અને ભગવાન પાસે પહોંચી શકીએ. જીવનભર આપણે અભ્યાસ કરેલો હશે તો આપણે પહોંચી શકીશું ભગવાન પાસે, અને ભગવાન આપણને અંત સમયે યાદ આવી શકશે. તો આ સાથે આપણો અધ્યાય જે છે અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ બધાને. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.